જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું રામ કારાવદરા. હું આજે વાત કરવાનો છું પેટ્રોલ ડીઝલના જે વધતા ભાવ છે તેના વિશે, અને હું સીધી જ વાત કરીશ જનતા જોડે. સૌથી મહત્ત્વની બાબત છે કે પેટ્રોલના ભાવ ઘટાડવામાં આવે અને જે સામાન્ય વ્યક્તિ છે એને પરવડે એવી રીતે ભાવમાં આપવા જોઈએ. અને તમારી સરકાર પાસે શું અપેક્ષા છે? સરકાર પાસે એવી અપેક્ષાઓ છે કે જે અમીર લોકો છે, પૈસાદાર છે, એને તો કોઈ પરવડતું નથી કે એને કોઈ નુકસાન નથી થતી, પણ જે સામાન્ય ગરીબ માણસો માટે પેટ્રોલ ડીઝલ એ મહત્ત્વની વસ્તુ છે, તો એને રાહત આપવામાં આવે. અને જે પૈસાદાર શ્રીમંત છે એના માટે તો કંઈ નથી, તો એનામાંથી લઈ અને ગરીબો માટે અથવા તો જે સામાન્ય વર્ગ માટે છે એના માટે વિચારવું જોઈએ. અને મેક્સિમમ ને મિનિમમ વિચારીએ ને તો. શુભ નામ? દયાભાઈ. દયાભાઈ, તમે પેટ્રોલ ડીઝલ વિશે શું સંદેશ આપશો? પેટ્રોલ ડીઝલના ભાવ ઉપરથી વધે એટલે અહીં વધારવા જ પડે, એમાં તો કંઈ હાલે જ નહીં. આ કંઈ અહીં આપણા ગામ દેહમાં નથી બનતું. સાહેબ, તમારું શુભ નામ? નાથાભાઈ. નાથાભાઈ, આ પેટ્રોલ ભાવના જે પેટ્રોલ ડીઝલના જે ભાવ વધે છે તેના માટે તમે શું સંદેશ આપશો? ભાવ ઘટાડો ન કરે, મરી જાઉં. અને તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો ડીઝલ પેટ્રોલના લઈ જાય? અમારું એવું માનવું છે કે આમાં થોડુંક ધ્યાન દે અને થોડુંક આમાં ભાવમાં કમ કરે તો સારું. શુભ નામ? શુભ નામ કારાભાઈ ઉકાભાઈ પરમાર. કાળાભાઈ, આપણે જે પેટ્રોલ ડીઝલના જે ભાવ વધે છે બરોબર, એના વિશે તમે શું સંદેશ આપશો? ભાઈ મારો તો એ જ સંદેશો છે કે પ્રેમથી ભાઈ નાની પ્રજા બધી હેરાન થાય, તમારી ભલાઈ, કોઈ માણા થાવ માણા, એટલો ભાવ ન હોય. એટલે મહેરબાની કરીને થોડું ઉતારો, જો માણા હોય તમે તો, નગર પૈસા કઈ ભૂંગરી વર્તી ને બાજુ બેઠી મારે વાત કરવી પડે. માનવતાની દ્રષ્ટિએ થોડું ઘણું ઉતારો, નગર આમાં પબ્લિક હેરાન થાય. મારું નામ બટુક. બટુકભાઈ, પેટ્રોલ ડીઝલના જે ભાવ વધે છે બરોબર, તો એના વિશે તમે શું સંદેશ આપશો? એમાં હું હવે અત્યારે જો આમાં કોરોનાના 2 વર્ષ તો વયા ગયા, ધંધામાં કઈ છે નહીં, ડીઝલના ભાવ વધારે, અત્યારે 96 રૂપિયા જેવું તો થઈ ગયું, 96 માથે. હવે આમાં ધંધામાં હાવ મંદું છે, હવે શું કરવું એમ. તમે એક ટેક્સ